હેલો ફ્રેન્ડ, તો આજે આપણે એક કાર્બેટ જે ગેસ વેલ્ડિંગ વાળા વાપરતા જ હોય છે એ આપણે આજે એક બાટલાને ભરી અને બાટલાની અંદર એક્સપેરિમેન્ટ કરીશું કે એ બાટલાની ક્ષમતા કેટલી હોય છે અને બાટલાની અંદર વિસ્ફોટ કરીશું આપણે અને તમને બતાવીશું આપણે કરીએ એનો એક્સપેરિમેન્ટ શું થાય છે. વિડીયોની અંદર બન્યા રહેજો, તમને પણ બતાવીશું અમે. તો ચાલો કરીએ છીએ એનું એક્સપેરિમેન્ટ. પહેલા થોડું કાર્બેટ લઈને આપણે એને ચેક કરીશું અને પછી બોટલમાં નાખીને તમને બતાવીશું. अच्छा ठीक है, समझ गया. ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार.